હેલો નમસ્કાર, હું વિરલ રાજ. આજે રવિવાર, વાર્તાનો વાર. જી હા, ઘણા સમયથી મારા મનમાં એક ઈચ્છા હતી કે શોર્ટ સ્ટોરીઝ, લઘુકથાઓ, ગુજરાતી ભાષામાં લખાયેલી રચાયેલી ઉત્તમ માઇક્રોફિક્શન્સ, નવલિકાઓ એ તમારી સમક્ષ લઈને આવું. સન્ડે સ્ટોરીઝ જેવી કોઈ સિરીઝ કરું, એવી વાર્તાઓ પસંદ કરીને લઈને આવું કે જેમાંથી જીવન જીવવાની કોઈ પ્રેરણા મળે, જેના ઇમોશન્સ અહીંયા આપણને અડી જાય, જે ક્યારેક આપણી આંખની કોર ભીની કરે તો ક્યારેક ચહેરા પર સ્માઇલ લાવી દે, એવી ચૂંટેલી થોડી વાર્તાઓ તમારી સમક્ષ રવિવારે મૂકતો જઈશ. દરેક રવિવારે નહીં, જ્યારે પણ અવકાશ મળે, મહિનામાં બે કે ત્રણ રવિવારે રવિવાર વાર્તાવાર તરીકે તમારી સમક્ષ ઉપસ્થિત થઈશ. તો ચાલો એ શ્રેણીમાં આજની પહેલી વાર્તા એક લઘુકથા છે. શીર્ષક ટેડી બેર, એના લેખક છે હેમલ વૈષ્ણવ. તો ચાલો ટેડી બેર. ડોક્ટર, આ રૂમ નંબર 23 નું પેશન્ટ દવા લેવાની બિલકુલ ના પાડે છે. રાઉન્ડ ઉપર નીકળેલા અને 40 ની આસપાસ પહોંચેલા ડોક્ટર શૈલેષને નર્સે આ વાત કરી. કેમ છો અંકલ, એમ કહેતા કહેતા રૂમ નંબર 23 ના પેશન્ટ એટલે કે ધનંજયભાઈ, જે અલ્ઝાઇમરના પેશન્ટ છે, એની ખાટલાની બાજુમાં પડેલી ખુરશી પર ડોક્ટર શૈલેષે આમ જમાવ્યું. મારે નથી ખાવી દવા, એમ કહી ધનંજયભાઈએ મોઢું ફેરવી લીધું. અંકલ, હું તો એક વાર્તા કહેવા આવ્યો છું. તમને વાર્તા ગમે છે ને? હમણાં જ વાંચી હતી, એ તમને કહેવી છે. પણ ધનંજયભાઈએ તો મોઢું આમ રીતસર ફેરવી લીધું હતું. નાનું બાળક રિસાય ને એમ રિસાઈ ગયા હતા. અમારા મેડિકલ ફિલ્ડની જ વાત છે અંકલ. ડોક્ટરે ધનંજયભાઈના અણગમાને પણ અવગણીને વાર્તા કહેવાની શરૂ કરી. એકવાર એક નાની ઉંમરના બાળ દર્દીનું ફેફસાનું ઓપરેશન વિખ્યાત ડોક્ટર પાઠક કરવાના હતા. હવે પાઠક સાહેબ તો બહુ ફેમસ સર્જન, એકદમ બિઝી માણસ અને પાછા સ્વભાવે કડક અને સમયના એકદમ પાબંધ. પણ આજે મોડું થઈ રહ્યું હતું અને ડોક્ટર એટલા બધા બિઝી કે સામાન્ય રીતે ઓપરેશન પૂરું થાય ને પછી સ્ટિચિસ લેવા પણ ન રોકાય, એ ટાંકા લેવાનું કામ પણ એમને આસિસ્ટન્ટ કરે. પણ આજે મોડું થઈ રહ્યું હતું અને એનું કારણ પેલા બાળ દર્દીની જીદ હતી. એ બાળ દર્દીની પાસે એક ટેડી બેર હતું જે એક સાઈડમાંથી આમ ફાટી ગયું હતું. હવે બાળકને પોતાના કરતા આ ટેડી બેરના દર્દનું દર્દ વધારે હતું. એ વધારે કંઈ કરે અને લંબાય અને ડોક્ટર ગુસ્સે થાય એ ભયથી નર્સે બાળકના હાથમાંથી આમ ટેડી બેર છૂટવી લીધું. નાના બાળકનું આક્રંદ એનેસ્થેસિયામાં ક્યાંક ઓગળી ગયું. સાંજે એ નાનું બાળક દર્દી જ્યારે ભાનમાં આવ્યો ને ત્યારે એની બાજુમાં ટેડી બેર નહોતું. એ આમ ડુસ્કું મૂકીને રડવા જ જતો હતો ત્યાં જ એના એના ફેફસા પાસેના જે ઓપરેશન થયું હતું એ તાજા ઘામાં સણકો ઉપડ્યો અને બીજી જ મિનિટે ડોક્ટર પાઠકે રૂમમાં પ્રવેશ કર્યો. એના હાથમાં ટેડી બેર હતું અને શહેરના સૌથી ફેમસ ડોક્ટરે પોતાના હાથે એ ટેડી બેરને ટાંકા લીધા હતા અને ઉપર બેન્ડેજ લગાડી હતી. બે ટેબ્લેટ બાળકના હાથમાં મૂકતા ડોક્ટરે કહ્યું, બેટા, આમાં એક દવા તારી છે અને એક ટેડી બેરની છે. હવે ટેડી બેર તો દવા ગળી નહીં શકે, તો એની ગોળી પણ તું ગળી જા ને પ્લીઝ. હા, બંને સાજા થઈ જશો, ચાલ ડાયો દીકરો થઈ જા. આ વાર્તામાં ધનંજયભાઈને રસ પડી રહ્યો છે એવું ડોક્ટર શૈલેષને લાગ્યું. એમને પણ બે ટેબ્લેટ આમ કાઢી અને ધનંજયભાઈ સામે મૂકી અને કહ્યું, કાકા, મારું ટેડી બેર આજે પણ એની દવા નથી ગળી શકતું, તમે આ ગોળી લઈ લો ને પ્લીઝ. ટેબ્લેટ બે લઈ અને મોઢામાં મૂકી ધનંજય કાકા એને ગળી ગયા. ટેબ્લેટ ગળી ગયા પછી ચહેરા પર એક સ્મિત સાથે એને ડોક્ટરને કહ્યું, વાર્તા સારી હતી, સંતોષ સાથે, એકદમ સેટિસ્ફેક્શન સાથે ડોક્ટર રૂમની બહાર આવ્યા. રૂમનો દરવાજો બંધ કર્યો, એની ઉપર એક તકતી લાગેલી હતી, રૂમ નંબર 23, પેશન્ટનું નામ ડોક્ટર
धनंजय पाठक।